उगता सूर्यनो प्रदेश आज शिक्षण में पण उजास पाथरी रह्यो छे। शिक्षणनी ताती जरूरियात तो दाहोद जिल्लामां रही छे, जेना सुधार अने संचार माटे पूज्य ठक्कर बाबाथी लईने अनाज महाजन संस्था सुंदी अने हालमां गोपालभाई धानका द्वारा पण सतत अने अविरतपणे शिक्षणनी गंगा वेवड़ावी छे। जे शाळानी स्थापना 5/6/1974 ना रोज थई हती, ते शाळामां कुल 16 शिक्षक मित्रों फरज बजावे छे, ज्यारे शाळानी हालनी रजिस्टर संख्या कुल 511 છે। આ અંગે હવે વિગતવાર વાત કરીએ તો શાળાનું નામ છે ઠક્કર બાપા સરકારી શાળા। કોણ કહે છે સરકારી શાળામાં ગુણવત્તા કે સુવિધાઓ ઓછી હોય છે કે નથી હોતી, જેનો પ્રત્યુત્તર આ શાળાની મુલાકાત જ આપી શકે છે। શૈક્ષણિક બાબતોને વધુ અસરકારક બનાવવા માટે તેમણે વિવિધ પ્રવૃત્તિઓ તથા સમગ્ર શાળાનો શૈક્ષણિક મુદ્દાઓ તથા માહિતી સાથે રંગરોગાન કરાવ્યું છે। 3 લાખના લોક ફાળો મેળવી પ્રાર્થના શેડ બનાવ્યો છે, તો 1 લાખ જેટલો ખર્ચ કરી તમામ દિવાલોને બોલતી કરી દીધી છે। થોડા સમયમાં અને ટૂંકા ગાળામાં સમય સંપત્તિને આર્થિક બાબતોમાં પોતાનાથી બનતા તમામ પ્રયત્નો થકી આજે આ શાળા દાહોદની માધ્યમમાં રહી ખાનગી શાળાઓને ટક્કર આપે છે। સેવાભાવી ઠક્કર બાપાના સૂત્રને અપનાવીને આચરણમાં મૂકીને તેમણે કર ભલા તો હોગા ભલા એમ કરીને જ પોતાની શાળાના બાળકોને નોટ પેન સંચા રબર યુનિફોર્મ તથા અન્ય સામગ્રી પણ લોક સંયોગ તથા સમગ્ર શાળા પરિવાર થકી આપેલી છે। શાળામાં સુંદર બગીચો કિચન ગાર્ડન તથા એક ખુલ્લું મેદાન પણ વિકસાવ્યું છે, જેમાં શાળા પરિવાર દ્વારા સતતપણે શિક્ષણને ઉપરાંત મૂલ્યલક્ષી અનેક કાર્યક્રમ થયા કરે છે। શાળાની સ્થાપના પછીથી આજે શાળાએ કેટલાય ડોક્ટરો એન્જિનિયર પ્રોફેસર તથા અન્ય સુજ્ઞ અને જ્ઞાની નાગરિક આ શાળાએ આપ્યા છે। હાલમાં આ શાળાના આચાર્ય દેવેન્દ્ર છોટાલાલ પંચાલ છે, જેમણે આખી શાળાને 4 ચાંદ લગાવી દીધા છે। શાળા આખી સીસીટીવી કેમેરાથી સજ્જ બનાવી છે, તો રમતગમત તથા કસરતના સાધનોની સાથે બાળકોને મૂલ્યલક્ષી શિક્ષણ આપવામાં આવે છે। છેલ્લા 2 વર્ષથી કોરોના મહામારીમાં શાળા પરિવાર તથા આરોગ્ય વિભાગના સંયોગ થકી રસીકરણ કેમ્પ કોરોના જનજાગૃતિ તથા અન્ય સેવાકીય પ્રવૃત્તિઓ થતી રહી છે। હાલમાં ઓનલાઈન શિક્ષણ સુસજ્જ લાઇબ્રેરી આધુનિક પ્રયોગશાળા વાંચન કોર્નર ભાષા કોર્નર તથા ફળિયા શિક્ષણને શેરી શિક્ષણને પણ સતત અમલમાં મૂકી શાળાનું કોઈ બાળક શિક્ષણથી વંચિત ન રહી જાય તેની કાળજી લેવાય છે। ફળિયા શિક્ષણમાં બાળકોને નોટ પેન બિસ્કિટ વસ્ત્ર તથા અન્ય જીવન જરૂરિયાતની વસ્તુઓનું પણ દાતાઓ થકી મદદ અપાય છે। શાળા વિકાસ ફંડ દ્વારા શાળાના જ શિક્ષક મિત્રો દર વર્ષે પોતાના જન્મદિવસ તેમજ તેમના સારા નરસા પ્રસંગોમાં શાળાને આર્થિક તેમજ ભૌતિક સુવિધાઓ વધારવા માટે વસ્તુઓ તથા આર્થિક જરૂરિયાતો માટે મદદરૂપ થાય છે। આ શાળામાં 510 બાળકો અભ્યાસ કરે છે। પ્રાઇવેટ શાળાની જેમ તમામ સુવિધાઓ આ શાળામાં છે। આ શાળામાં વર્ગખંડોમાં અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ થાય છે। લગભગ 2.5 લાખ રૂપિયાના ખર્ચે આ શાળામાં લોક સહકાર થકી શેડ બનાવેલ છે, જેની નીચે મધ્યાહ્ન ભોજન તેમજ પ્રાર્થના સભા ખૂબ સારી રીતે થઈ શકે છે। ખૂબ સારી રીતે લોક સહકાર થકી આ શાળામાં રંગરોગાન કાર્ય પણ કરાવેલ છે, જેથી તમામ બાળક પોતાને મનગમતું ચિત્ર જોઈ અને પોતાનામાં મનમાં રહેલી સુષુપ્ત શક્તિઓને જાગૃત કરી અને અભ્યાસિક પ્રવૃત્તિઓમાં જોડાઈ શકે છે। ખૂબ સુંદર વાતાવરણ બનાવી આ શાળાને મારી શાળા જ મારું તીર્થ, મારી શાળા સુંદર શાળા અને વર્ગ બને સ્વર્ગ એ ધ્યેયોને અને એ સૂત્રોને ધ્યાનમાં રાખી આ શાળા ખૂબ સારી ઉત્તરોત્તર પ્રગતિ કરી રહી છે। આ શાળાની ઉન્નતિને પ્રગતિ તેના પરથી જ સમજી શકાય છે અને સાબિત થાય છે કે શાળાને અત્યાર સુધીમાં અનંત એવોર્ડ્સ પ્રાપ્ત થયા છે, જેવા કે શાળા સ્વચ્છતા એવોર્ડ, રોટરી ક્લબ દ્વારા શ્રેષ્ઠ શાળા એવોર્ડ, અનાજ મહાજન સંસ્થા દ્વારા એવોર્ડ, લાયન્સ ક્લબ દ્વારા એવોર્ડ, દાહોદ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પણ પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે। આ શાળામાં સમાજ સેવાની જ્યોત પણ પ્રગટે છે, જેમાં બનાસકાંઠામાં પૂર રાહત બ્લડ ડોનેશન કેમ્પ, વિદ્યાર્થી સહાય, ગરીબ અનાથ બાળકોને સ્વેટર ટોપી તથા અન્ય વસ્તુઓ જેવી કે ચંપલ શૈક્ષણિક વસ્તુઓ પણ અપાય છે। છેવટે દાહોદના શિક્ષણ જગત માટે એક ઉદાહરણરૂપી કામગીરી જોવા મળે છે, જેમાં સમગ્ર શાળા પરિવાર તથા આચાર્ય SMC તથા શાળામાં ભૂતપૂર્વ વિદ્યાર્થી તથા અન્ય સૌની મદદથી તેમજ શાળા પરિવારના પ્રયત્નો થકી આજે સમગ્ર જિલ્લામાં પોતે એક આદર્શ શાળાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે। ठक्कर बापा स्कूल में हमारे दोनों बच्चे पढ़ते हैं, 3 साल से पढ़ रहे हैं।
ये सरकारी स्कूल है लेकिन इसमें प्राइवेट जैसी पढ़ाई हो रही, बहुत अच्छी सुविधा भी है, 3 साल से हमारे बच्चे पढ़ रहे हैं। फरहान पटेल, लाइव गुजरात न्यूज, संजेली।